चलो श्री गणेशाय नमः। आज आपणे पर्टिक्युलर समझी लो के लेक्चर स्टार्ट करीए छे, बराबर जावानो। तो सौथी पहला आपणे बे मिनिट तमारू नॉलेज शेर करीए के भाई आज आपणे तमे जावा शीखो छो, बराबर, तो शू पर्पजथी शीखो छो? प्लस पॉइंट, आज जावा लैंग्वेज छे तो एनी जरूर शा माटे पड़ी आपणे? कोई पण लैंग्वेज, आज तमे जावा, पीएचपी, एंड्रॉइड, पाइथन, एंग्युलर, ए बधा लैंग्वेज नी जरूर केम पड़ी? ए आपणने पूरतु नॉलेज होवू जोईए। बीजी वस्तु, आपणो जे आ लेक्चर हशे ए टोटली जावानुं फर्स्ट इंट्रोडक्शन जेवुं हशे, बराबर, के आ लेक्चरनी अंदर आपणे जेडीके, जेवीएम, जेआरई केम इंस्टॉल करवुं जोईए, कई रीते हेलो प्रोग्राम रन थाय छे, केम जावानी जरूर पड़ी, ए बधी वस्तु आपणे प्रेक्टिकली जोईशुं, बराबर। तो आज समझी लो के आपणे जावानी वात करीए तो सी लैंग्वेज हती, बराबर, तो सी उपरथी सी प्लस प्लस लैंग्वेज नी जरूर केम पड़ी? कोई आंसर प्रेक्टिकली छे तमारी जोडे? नहीं, ठीक छे, हूँ तमने आंसर आपी दू। तो के सी लैंग्वेज में, सी लैंग्वेज छे ने ए टोटली प्रोसीजर ओरिएंटेड लैंग्वेज हती। प्रोसीजर ओरिएंटेड मतलब शू के सीम्पल हूँ एक फाइल बनाऊ, हेज इंक्लूड ए बधु नथी लखतो, सीम्पल हूँ सी मां हल्लो प्रोग्राम लखु छु, वॉइड मेन, बराबर, आ रीतनू सी नू स्ट्रक्चर हतो, जेमा कोई क्लास नतो बनतो, स्ट्रक्चर नतो बनतो, खाली एक मेन मेथड बनती थी अन एनी अंदर आखो प्रोग्राम लखवानो हतो। तो जो तमारे कोई फंक्शन बनावा हता, यूजर डिफाइंड फंक्शन, तो तमे बाहर बनावता था अन एने पछी तमे अहींया कॉल करी देता था जरूरियात प्रमाणे, बराबर। એટલે કહેવાનો પર્પઝ શું છે કે જે લેંગ્વેજમાં આ રીતનું સ્ટ્રક્ચર હોય છે એ લેંગ્વેજ પ્રોસીજર ઓરિએન્ટેડ લેંગ્વેજ કહેવાય। પ્રોસીજર ઓરિએન્ટેડ લેંગ્વેજનો મતલબ શું? તો કે આ પ્રોગ્રામની અંદર એક જ પ્રોસેસમાં આઉટપુટ આવે, એક જ પ્રોસેસ એટલે ફાઇલ એક જ બને। સી ની અંદર તમે સાંભળ્યું કે 2-3 ફાઇલમાં તમારો પ્રોજેક્ટ બન્યો હોય એવું? ના, सी लैंग्वेज में आखो प्रोजेक्ट कितनी फाइल में बने? एक फाइल। इतना माटे जाने प्रोसीजर ओरिएंटेड लैंग्वेज कहेवातुं होय छे, बराबर। हवे एक वस्तु ने समझो, आज मने कोई सॉफ्टवेर बनावानुं, मैं खुदे डेवलप करेला छे सी नी अंदर सॉफ्टवेर, बराबर। तो सी लैंग्वेज में समझी लो के आपणने एक सॉफ्टवेर बनावानुं कीधुं एटले एनुं आउटपुट सेम आवे, सीएमडी में आवे, ब्लेक डब्बो तमे जोयो हशे। तो आज ब्लेक स्क्रीन नी अंदर आखे आखुं सॉफ्टवेर बनी गयुं होय, बराबर, हवे ए सॉफ्टवेर ने तमने वापरवानुं कीधुं होय तो केवुं? कीबोर्ड थी जो ऑपरेट करवुं पड़े? सीएमडी मां माउस ऑपरेट थाय? ना, आखुं कीबोर्ड थी तमारे सॉफ्टवेर ऑपरेट करवुं पड़े। तमे कीबोर्ड थी आखुं सॉफ्टवेर ऑपरेट करो एटले पहली वस्तु तमने जीयूआई ना मळे, જે ગ્રાફિકલ યુઝર ઇન્ટરફેસ, મતલબ જે કે ડિઝાઇનિંગ, જે યુઝરને ગમે, લાઈક સમજી લો કે આ સોફ્ટવેર તમને વાપરવાનું કીધું તો તમને ગમે, કેમ કે આ એક ડેસ્કટોપ એપ્લિકેશન છે, આ તમને સપોઝ કે ફેસબુક ઓપન કરવું ગમે છે કેમ કે એ વેબ એપ્લિકેશન છે, એમાં કલરો ભરેલા છે, સમજો છો? એટલે કહેવાનો પર્પઝ શું છે કે જે લેંગ્વેજની અંદર પર્ટિક્યુલર ટોટલી ખાલી ડેસ્કટોપ જ, સોરી, કન્સોલ બેઝડ જ એપ્લિકેશન બનતી હોય, કે જે સી, સી લેંગ્વેજમાં તમે સાંભળ્યું કે ડેસ્કટોપ એપ્લિકેશન બને, વેબ એપ્લિકેશન બને, હવે તમે એવું કહેશો કે ડેસ્કટોપ એપ્લિકેશન શું, વેબ એપ્લિકેશન શું, કન્સોલ એપ્લિકેશન શું? તો આજે મેં તમને કીધું ને, આજે ખાલી આપણે ઇન્ટ્રોડક્શન જ કરવાનું છે કે જાવાની જરૂર કેમ પડી, પરફેક્ટ આપણને નોલેજ હોવું જોઈએ, રાઈટ? તો કે આજ સીએમડી, આ સીએમડી છે, બરોબર, અને કમાન્ડ પ્રોમ્પ્ટ આપણે કહીએ છીએ જે આપણે
सर्च में CMD लखशू अने एंटर करशू जेनाथी आ कमांड प्रॉम्प्ट ओपन थाय। आ सी नी अंदर हूँ जो प्रोजेक्ट बनावी दऊं ने ते आखे प्रोजेक्ट आनी अंदर ज रन थाय। तमारे कीबोर्ड थी ज ऑपरेट करवो पड़े ए आखा प्रोजेक्ट ने। माउस हूँ वापरी ना सकूं क्याम क्लिक क्लिक ना थाय आमा, क्याम क्लिक करूं बीजू पेज खुले, क्लिक करूं तीजू पेज खुले, एवं बधुं ना थाय। बराबर, मारे शॉर्टकटो मूकवा पड़े F5 F2 ने F3 ने एवं बधा। पहलो ड्रॉबेक आ। बीजो ड्रॉबेक कोड कॉम्प्लेक्सिटी। हवे एक ज फाइल में आखो प्रोजेक्ट बने એટલે કોડ કેટલો લેમ્બી થઈ ગયો, સમજે? આ ફંક્શન ને મારે કોઈ બીજી ફાઇલમાં વાપરવું હોય તો હું વાપરી ના શકું, કેમ કે આ કોઈ ઓબ્જેક્ટ ઓરિયન્ટેડ લેંગ્વેજ નથી ને, સમજ્યા છો? કે આમાં આ ટોટલી પ્રોસીઝર ઓરિયન્ટેડ લેંગ્વેજ છે। સી ઇઝ અ પ્રોસીઝર ઓરિયન્ટેડ લેંગ્વેજ। આમાં એક જ ફાઇલમાં આખું સોફ્ટવેર બને, આખો પ્રોજેક્ટ બને। આખો પ્રોજેક્ટ બને એટલે સૌથી મેઇન હેડેક જ શું થઈ જાય, કોડ કોમ્પ્લેક્સિટી। આપણે ઉપર નીચે શોધ્યા જ કરીએ કોડને, કેમ કે એક જ ફાઇલ આજ કોઈ બી વસ્તુ જે કામ ટુકડામાં ડિવાઈડ હોય તો આપણને જોવું કેટલું ઇઝી લાગે, જ્યારે એક જ જગ્યાએ બધું પડ્યું હોય તો આપણે જ કન્ફ્યુઝ થઈ ગયું, કોડિંગ સ્ટ્રક્ચર કેટલું લેન્ધી થયું છે, રાઈટ? તો આનું સોલ્યુશન્સ કરવા માટે, ખાલી કોડિંગનું સોલ્યુશન્સ કરવા માટે, કોડિંગનું સ્ટ્રક્ચર સુધારવા માટે, જીયુઆઈ નહીં, આઉટપુટના જીયુઆઈની વાત નથી કરતો, કોડિંગનું સ્ટ્રક્ચર સુધારવા માટે C++ આવ્યું, જેમાં સ્ટ્રક્ચરનો કન્સેપ્ટ, જે સીમાં બી સ્ટ્રક્ચરનો કન્સેપ્ટ લાયા અને C++ની અંદર ક્લાસનો કન્સેપ્ટ લાયા, રાઈટ ઓર રોંગ? રાઈટ, એટલે કહેવાનો પર્પઝ શું છે કે આજ C++ લાવવાનો પર્પઝ એ ઓબ્જેક્ટ ઓરિયન્ટેડ બનાવવાનો પર્પઝ છે કે તમે જે બી કોડ આખો લેન્ધી લખી રહ્યા છો એની જગ્યાએ નાના નાના ટુકડામાં ડિવાઈડ કરી નાખો, અલગ અલગ ક્લાસ બનાવી દો અને પછી તમને જે પ્રમાણેની જરૂરિયાત છે એ પ્રમાણે તમે એ ક્લાસની મેમરી એલોકેટ કરીને ઓબ્જેક્ટ બનાવીને વસ્તુને તમે ઓપરેટ કરતા, રાઈટ? જે ક્લાસનો ઓબ્જેક્ટ બનાવશો એ ક્લાસની મેમરી એલોકેટ થશે અને એ ક્લાસની મેમરી એલોકેટ થશે અને એ ક્લાસને મેમરીથી તમે વસ્તુને એક્સેસ કરી શકશો, બરોબર? એટલા માટે C++ આવે. પણ વન્સ અગેન C++નો પણ ડ્રોબેક શું કે C++માં પણ એપ્લિકેશન કેવી બને, ડેસ્કટોપ એપ્લિકેશન જ બને, સોરી કન્સોલ બેઝ એપ્લિકેશન જ બને. અને કન્સોલ બેઝ એપ્લિકેશન કહેવાય, બરોબર, કે આખી એપ્લિકેશન શેમાં રન થાય, કન્સોલમાં, બરોબર? હવે કન્સોલ બેઝ એપ્લિકેશન્સ રન થાય, કન્સોલ બેઝડ એપ્લિકેશન બની, આખું સોફ્ટવેર બની ગયું, પહેલાના જમાનાના લોકો વાપરતા પણ હતા, પણ એ લોકોને થોડુંક GUIની જરૂર પડી, ગ્રાફિકલ યુઝર ઇન્ટરફેસની, કેમ થોડુંક સારું હોય તો એ લોકોને વાપરવાની મજા આવે. તો એના માટે ડેસ્કટોપ એપ્લિકેશન આવી. કઈ એપ્લિકેશન? ડેસ્કટોપ એપ્લિકેશન, એટલે કોર જાવા આવી. કોર જાવાની અંદર ડેસ્કટોપ એપ્લિકેશન બને. તમે એપ્લેટ કન્સેપ્ટ સાંભળ્યો હશે, સ્વિંગ કન્સેપ્ટ સાંભળ્યો હશે, જાવા એપેક્સ કન્સેપ્ટ સાંભળ્યો હશે. તો આ બધા કન્સેપ્ટ શું પર્પઝ માટે આવ્યા? ડેસ્કટોપ એપ્લિકેશન બનાવવા માટે આવ્યા. હવે ડેસ્કટોપ એપ્લિકેશન એટલે કેવી હોય? તો આ તમે જે આ સોફ્ટવેર વાપરો છો ને, સબલાઇન, કે તમે કોઈ બી વસ્તુ આજ સમજી લો કે પેઇન્ટ ઓપન કર દો, તો આ શું છે? એક ડેસ્કટોપ સોફ્ટવેર છે, સમજે? આ એક ડેસ્કટોપ એપ્લિકેશન કહેવાય. આ ડેસ્કટોપ એપ્લિકેશન બનાવી બહુ ચાલી, કન્સોલ કરતા તો સારી જ છે, એટલા માટે કોર જાવાનો વર્ચસ્વ વધ્યું, ડેસ્કટોપ એપ્લિકેશનો ખૂબ સારી સારી બનવા લાગી, કોર જાવાનું માર્કેટ આવ્યું. ઓકે, કોર જાવા, પ્યોર જાવા એટલે પ્યોર ઓબ્જેક્ટ ઓરિયન્ટેડ લેંગ્વેજ, કઈ રીતે એ હમણાં પ્યોરલી આપણે સ્ટ્રક્ચર વાઇઝ સમજીએ જ છીએ, બરોબર? ડેસ્કટોપ એપ્લિકેશન આપણને ગમવા લાગી, ડેસ્કટોપ એપ્લિકેશન માર્કેટમાં ચાલવા પણ લાગી, બરોબર? પરંતુ એમાં સાલો શું ઇસ્યુ આવ્યો? ડેસ્કટોપ એપ્લિકેશનમાં શું પ્રોબ્લેમ આવ્યો? કે ડેસ્કટોપ એપ્લિકેશનની અંદર ઇસ્યુ એ થયો કે સમજી લો કે તમે આ એક પેઇન્ટ છે, બરોબર, આ પેઇન્ટની અંદર કોઈ પેઇન્ટ બનાવ્યો અને એને તમે સેવ કરો છો, બરોબર? હવે સમજી લો કે એક બીજું લેપટોપ છે,
એની અંદર ભી પેન્ટ શું કરવું પડશે, ઇન્સ્ટોલ કરવું પડશે. સૌથી પહેલાં શું કરવું પડશે, આપણે પેન્ટ ઇન્સ્ટોલ કરવું પડશે. પેન્ટ ઇન્સ્ટોલ કર્યું, તમે જે બનાવ્યું છે પેન્ટ એ ત્યાં આવી જશે? નહીં આવે. સમજ્યા શું કહેવા માંગુ છું? આપણે જે પેન્ટ બનાવ્યું છે એ ત્યાં નહીં આવે. એની પાછળનું રીઝન જ એક, કેમ કે આ ડેસ્કટોપ એપ્લિકેશન. ડેસ્કટોપ એપ્લિકેશન એટલે જેવી તમારી એપ્લિકેશન બને છે એ સેવ કે સ્ટોર ક્યાં થાય છે? તમારા પીસીમાં. પીસીને શું કહેવાય? સર્વર. એકચ્યુઅલી પીસીને નેટવર્કની ભાષામાં સર્વર કહેવાય. એટલે એક જ પીસી છે, આ એક જ પીસીનું આ એક જ સર્વર છે. એટલે તમે જે બી સોફ્ટવેર ઇન્સ્ટોલ કર્યું, પેઇન્ટ ચલો ઇનબિલ્ટ ઇન્સ્ટોલ થઈ ના આવે પણ એ લોકોએ કર્યું તો હોય જ ને. એટલે કોઈ બી ડેસ્કટોપ સોફ્ટવેર સૌથી પહેલાં તમારે સર્વરમાં ઇન્સ્ટોલ કરવું પડે છે. ઇન્સ્ટોલ કર્યા પછી તમે કોઈ પણ એન્ટ્રી નાખો છો, બરાબર, તો એ એન્ટ્રી ખાલી એ સર્વરના પૂરતી જ સીમિત રહે છે. એના પછી જ્યારે આપણે કોઈ બીજું સમજી લો કે જ્યારે આપણે કોઈ બીજું સર્વર વાપરીએ છીએ યા કોઈ બીજું પીસી વાપરીએ છીએ, તો એ પીસીની અંદર એ વસ્તુ નહીં હોય. એટલે શું કરવી પડશે? આ સોફ્ટવેર આ પીસીમાંથી એ સોફ્ટવેરનો બેકઅપ લઈને એ પીસીમાં નાખવો પડશે. ત્યારે જતાં એ વસ્તુ એક્સેસ થશે. યા તો બંને પીસીને તમારે લેનમાં કનેક્ટ કરવા પડશે, ત્યારે તમે આ પીસીને બીજા પીસીમાં ઓપરેટ કરી શકશો. ઓકે, આનું સોલ્યુશન શું? તો કે એક એવું સર્વર કે જે ગમે ત્યાંથી એક્સેસ થાય. તો કે એવું કેવું? એટલા માટે વેબ એપ્લિકેશનની જરૂર પડે. અને વેબ એપ્લિકેશનમાં આ લાઈક સમજી લો, આજ કેવું એચએન ટેકનો વેબસાઇટ છે તે ગમે ત્યાંથી એક્સેસ થાય. તમારા મોબાઈલમાં તમે ઓપન કરશો થશે, પેલા ભાઈ એમના મોબાઈલમાં ઓપન કરશે તો પણ થશે. કારણ કે આ જે વેબસાઇટનો જે કોડ છે એ મેં શું કર્યું હોય, આ જે મેં એક જગ્યા પરચેસ કરી છે એચએન ટેકનો નામની, કે જે મેં આ જે આપણું જે બ્રાઉઝર છે એ બ્રાઉઝરમાં એક એચએન ટેકનો ડોટ કોમ કરીને એક નામ લીધું, નામ રજીસ્ટર કર્યું છે. શું કર્યું? મેં એક આ નામનું એક નામ રજીસ્ટર કરાયું. એ નામની પાછળ મેં ઇન્ફાઇનાઇટ થોડીક નાનકડી આટલી જગ્યા લીધી છે અને હું એ જગ્યાના 12 મહિનાના રૂપિયા આપી રહ્યો છું એમને, સમજ્યા? જેના લીધે એ મને મારો કોડ મૂકવા આપે છે અને એ કોડને હું મૂકું છું અને હું ગમે ત્યાંથી એ વસ્તુને વાપરી શકું છું. તો આ વસ્તુ કેવી થઈ ગઈ? વેબ બેસ્ડ એપ્લિકેશન. એટલે વેબ બેસ્ડ એપ્લિકેશનનું મહત્વ કેમ છે એ ખબર પડી તમને? પરફેક્ટ. વેબ બેસ્ડ એપ્લિકેશન્સ જાવામાં બને? તો કે હા બને. સી પ્લસ પ્લસમાં ખાલી કન્સોલ બેઝડ એપ્લિકેશન બનતી હતી. જાવા ઓબ્જેક્ટ ઓરિએન્ટેડ પણ છે, એટલે કોડિંગનું પણ સોલ્યુશન થઈ ગયું, સ્ટ્રક્ચર વાઇઝ થઈ ગયું. કન્સોલ એપ્લિકેશન પણ બને, ડેસ્કટોપ એપ્લિકેશન પણ બને, વેબ એપ્લિકેશન પણ બને. ત્રણેય એપ્લિકેશન જાવામાં બને. એટલા માટે જાવાનું મહત્વ આપ્યું, સમજ્યા? હવે આપણે જાવાનું સ્ટાર્ટિંગ કરીએ. તો હું મારું માનું ત્યાં સુધી હું પોતે જાવા, પીએચપી, એન્ડ્રોઈડ, પાયથન, એન્ગ્યુલર, આયોનિક્સ, રિએક્ટ નેટિવ, નોડ, વેબ ડિઝાઇનિંગ આ બધી લેંગ્વેજ ઉપર ડેવલપમેન્ટ કરું છું. હું માનું છું ત્યાં સુધી લેંગ્વેજ જેવું કશું નથી હોતું. કોઈ પણ લેંગ્વેજમાં સિન્ટેક્સ જ ચેન્જ થાય, ક્યારે ફંડા ચેન્જ ના થાય. એટલે આપણે જે લેંગ્વેજ શીખવાડવાના છીએ, જેના માટે હું આ વિડીયો બનાવી રહ્યો છું, જેના માટે હું તમને નોલેજ આપી રહ્યો છું, બરાબર, તો હું એટલું જ કહીશ આજ ફર્સ્ટ ડે કે તમે આ જેટલા પણ વિડીયો જોવો છો, બરાબર, એ ધ્યાન રાખજો કે લેંગ્વેજ જેવું પ્રોગ્રામિંગ કશું નથી હોતું.
મેઇન તમારું કોન્સન્ટ્રેશન હોવું જોઈએ ફંડા ઉપર, કન્સેપ્ટ ઉપર. જો તમારા ફંડા કન્સેપ્ટ 100% હું તમને જે પ્રમાણે કરાવીશ એ પ્રમાણે તમારા 100% ક્લિયર થઈ જશે, તો એના પછી તમે કોઈ પણ લેંગ્વેજ ઉપર ઓટોમેટિકલી વર્ક કરી શકશો. ઓનલી ચેન્જ થશે સિન્ટેક્સ. તો આજે એક સિમ્પલ સી વસ્તુ સમજો કે આ તમે કોઈ પણ લેંગ્વેજ, આ PHP છે, સી છે, પાયથન છે, કોઈ પણ લેંગ્વેજનું સ્ટાર્ટિંગ કરો અને ફર્સ્ટ લેક્ચર તમે જો સ્ટાર્ટિંગ કરો બરોબર, તો એમાં તમે શું કરો ગૂગલ ઉપર, આ તમને સ્ટાર્ટિંગ કરવું છે, જાતે લર્ન કરવું છે બરોબર, તો તમે શું શોધશો? હલ્લો પ્રોગ્રામ શોધશો? સીધી વસ્તુ છે, આપણું પહેલી જ પ્રાયોરિટી શું હોય કે હલ્લો પ્રોગ્રામની સિન્ટેક્સ જાવામાં કેવી છે, પાયથન શીખતો હોઉં તો પાયથનમાં કેવી છે, PHP શીખતો હોઉં તો PHPમાં કેવી છે. હલ્લો પ્રોગ્રામની પહેલી તો હું સિન્ટેક્સ શોધીશ, એ ફાઇલને કેવી રીતે સેવ કરાય એ શોધીશ, સેવ થઈ ગયા પછી એ ફાઇલને કેવી રીતે રન કરાય, એટલે રન કરવાનું સ્ટ્રક્ચર અને હલ્લો પ્રોગ્રામની સિન્ટેક્સનું સ્ટ્રક્ચર, આ બેનું કોમ્બિનેશન મને આવડે એટલે મને કોઈપણ લેંગ્વેજનું થોડુંક શુભારંભ ખબર પડે. અને શુભારંભ સ્ટાર્ટ થયા પછી તો કોઈપણ લેંગ્વેજમાં પહેલો ટોપિક તમે જોઈ લેજો શું હશે, ડેટા ટાઈપ, એરે, લૂપ, ફંક્શન, ઇફ એલ્સ, સ્વિચ, બધું એનું એ જ. તો આજ કહેવાનો પર્પઝ સમજો, આજ તમે ગૂગલની ગો લેંગ્વેજ જોશો કે કોઈ પણ લેંગ્વેજ સર્ચ કરશો, બધી લેંગ્વેજમાં ફંડા સેમ હશે, ટોપિક સેમ હશે, ચેન્જ થતી હશે તો માત્ર સિન્ટેક્સ. એટલે આપણે ફંડા જ ક્લિયર કરવાના છે. આજ ઓબ્જેક્ટ ઓરિયન્ટેડ લેંગ્વેજની વાત કરીએ છીએ પ્રમાણે જાવામાં બરોબર, તો સૌથી પહેલા ચલો આપણે હલ્લો પ્રોગ્રામ લખીએ છીએ બરોબર. તો આપણે ગૂગલ ઉપર સમજી લો કે અત્યારે હાલ હું એકદમ બ્લેન્ક છું, મને કશું જ નોલેજ નથી બરોબર. આપણે સમજીએ, આપણે એક ફાઇલ બનાવી દઈએ, જાવા બેચ કરીને એક ફોલ્ડર બનાવ્યું છે મેં, એની અંદર હું ફર્સ્ટ કરીને, આ સીધી વસ્તુ છે કે હું જાવા શીખી રહ્યો છું તો જાવાની અંદર બધી ફાઇલ .java એક્સટેન્શનથી સેવ થાય છે. ફાઇલનું એક્સટેન્શન બહુ જ મહત્વનું હોય છે, જેના લીધે આપણે એને ઓળખી શકીએ છીએ કે આ જાવા ફાઇલ છે, PHP ફાઇલ છે, પાયથનની ફાઇલ છે, HTML ફાઇલ છે, Cની ફાઇલ છે, C++ની ફાઇલ છે. આ સીમાં તમે વર્ક કરતા હોય તો .c થી ફાઇલ સેવ કરો, C++ ઉપર કરતા હોય તો CPP થી સેવ કરો, એ જ રીતે આપણે જાવાથી કરીએ છીએ તો જાવાથી સેવ કરી દીધું રાઈટ. હવે અત્યારે હાલ આ ફાઇલની અંદર હું શું લખું છું ને એને સાઈડમાં મૂકી દો. અત્યારે હાલ આપણે પહેલા આનું સેટઅપ શીખીએ, જાવાનું સેટઅપ બરોબર, કે આપણે જાવાનું જે સોફ્ટવેર ઇન્સ્ટોલ કરવાનું ને એની પાછળનું પર્પઝ શું, એની પાછળ કેટલી વસ્તુની જરૂર પડે છે, એ બધી વસ્તુ આપણે ધ્યાનથી સમજીએ ઠીક છે. જોઈએ જો અત્યારે હાલ તો હું લખી દઉં છું ઠીક છે, અત્યારે હાલ આને સાઈડમાં રાખો, અત્યારે હાલ ખાલી સમજી લો કે ગૂગલ ઉપરથી આપણે કોપી કરી હલ્લોનો પ્રોગ્રામ અને જસ્ટ એને પેસ્ટ કરી રહ્યા છીએ. સિસ્ટમ print welcome HN ઠીક છે. ચાલો આપણે સિમ્પલ વેલકમ HN ટેકનો નામનો એક ક્લાસ બનાવી દીધો અને એની અંદર system.out.println માં વેલકમ HN ટેકનો લખી દીધો. first.java નામની ફાઇલ બનાવી છે, ક્લાસ છે નામનો બનાવ્યો છે એ નામનો રાઈટ. હવે મેં ગૂગલ ઉપર સર્ચ કર્યું હલ્લો પ્રોગ્રામિંગ જાવા, એટલે મને કંઈક આવો પ્રોગ્રામ મળ્યો, મેં એને કોપી કર્યો, પેસ્ટ કર્યો, ફાઇલને સેવ કરી. લેપટોપ ટોટલ ન્યૂ છે, સમજી લો કે તમે જેટલા પણ વર્ક કરી રહ્યા છો તમારા લેપટોપની અંદર કશું જ ઇન્સ્ટોલ નથી કરેલું રાઈટ. તમારા લેપટોપમાં કશું જ, કાં તો કશું જ જાવાનું કઈ જ વસ્તુ ઇન્સ્ટોલ નથી. અને તમે શું કરો છો, ગૂગલ ઉપર સર્ચ કરો છો, હલ્લોનો પ્રોગ્રામ કોપી કરો છો, પેસ્ટ કરો છો અને ગૂગલ ઉપરથી તમે નેક્સ્ટ સ્ટેપ સર્ચ કરો છો
કે આ પ્રોગ્રામ કન્સોલમાં રન થશે, જેમ સી કન્સોલ બેસ્ડ, સી પ્લસ પ્લસ કન્સોલ બેસ્ડ, જાવામાં બી સ્ટાર્ટિંગ કન્સોલ બેસ્ડથી કરું છું. એટલે આપણે સીએમડી ઓપન કર્યું, આપણી ફાઇલ ક્યાં છે? ઇ ડ્રાઈવમાં. ફાઇલ ક્યાં છે આપણી? ઇ ડ્રાઈવમાં, જાવા બેચ નામના ફોલ્ડરમાં. કોઈ પણ ડ્રાઈવમાં જવું હોય તો આપણે ડ્રાઈવનું નામ લખતા હોઈએ છીએ. ક્લિયર? કોઈ પણ ડ્રાઈવમાં જવું હોય તો ડ્રાઈવનું નામ અને કોલન લખીને એન્ટર કરો, જેના લીધે તમે એ ડ્રાઈવમાં પહોંચી જશો. આપણે કોઈ પણ એ ડ્રાઈવમાં પહોંચ્યા પછી કોઈ પણ ફોલ્ડરમાં જવું હોય તો શેનો યુઝ થાય છે? સીડી કમાન્ડનો. કોઈ પણ ડ્રાઈવમાં જવા માટે ડ્રાઈવનું નામ લખીને કોલન લખીને એન્ટર કરવાથી એ ડ્રાઈવમાં જવાય છે. જો એ ડ્રાઈવમાં ગયા પછી કોઈ ફોલ્ડરમાં જવું હોય તો શેનો યુઝ થાય છે? સીડી, જાવા બેચ ફોલ્ડર. જો ફોલ્ડરમાંથી પાછું બહાર નીકળવું હોય તો શેનો યુઝ થાય? સીડી ડોટ ડોટ. કોઈ બી, સમજી લો કે હું જાવા બેચ ફોલ્ડરમાં યા કોઈ પણ ઈ ડ્રાઈવમાં, સમજી લો કે કોઈ પણ ડ્રાઈવમાં ગયો, કોઈ પણ ફોલ્ડરમાં ગયો, બરાબર. જો તમારા ફોલ્ડરોમાંથી બહાર નીકળવું હોય ને એક એક કરીને, ક્લિયર? જાવા બેચ ફોલ્ડરમાં જતો રહો, આવી ગયો. ટેબ દબાવી શકો છો, જેના લીધે સમજી લો કે તમારે આખો સ્પેલિંગ યાદ ના હોય ને તો સીડી જે લખીને ખાલી ટેબ દબાવવાનું, એટલે જે વાળા જેટલા પણ હોય વસ્તુ એ બધી વસ્તુ આવી જાય. એમાંથી તમને જે જોઈએ છે એ લખીને એન્ટર દબાવી દેવાનું, જેના લીધે તમે શું થશે, ઇ ડ્રાઈવમાં જાવા બેચ નામના ફોલ્ડરમાં પહોંચી જશો. ઇઝ ઇટ ક્લિયર? હવે સમજી લો કે તમે જાવા બેચ ફોલ્ડરમાં જતા રહ્યા પછી ગૂગલ ઉપર સર્ચ કર્યું. હવે મેઇન વસ્તુ હવે ચાલુ થઈ તમારી. ગૂગલ ઉપર સર્ચ કર્યું એટલે તમને કંઈક આવું મળ્યો કમાન્ડ, કોડ કમાન્ડ, જે કમાન્ડ કહીએ ને એ કંઈક આવો કમાન્ડ મળ્યો આપણને, ઠીક છે? જાવા સી, અને જે ફાઇલનું નામ છે એ ફાઇલનું નામ, બરાબર. તમને આવો કમાન્ડ મળ્યો, તમે આવો કમાન્ડ અહીંયા લખ્યો અને એન્ટર કર્યું. તમારું લેપટોપ ન્યૂ છે અત્યારે હાલ, મારા લેપટોપની અંદર તો બધી વસ્તુ ઇન્સ્ટોલ્ડ છે, એટલે હું તમને એ રીતના જ રિપ્રેઝન્ટ કરીશ કે કશું ઇન્સ્ટોલ્ડ નથી. એટલે જેવું તમે એન્ટર કરશો, તમે પ્રેક્ટિકલ તમારી સાઈડ કરતા જજો કે જાવા સી ફર્સ્ટ ડોટ જાવા લખીને જેવું તમે એન્ટર કરશો એટલે તમને એરર શો થશે. શું? ઇન્ટરનલ ઓર એક્સટર્નલ જાવા સી નોટ ડિફાઇન. એક વસ્તુને તમે સમજો, ઇ ડ્રાઈવ તમારી જોડે છે, જાવા બેચ નામનું ફોલ્ડર તમારી જોડે છે, ફર્સ્ટ ડોટ જાવા ફાઇલ તમારી જોડે છે, જાવા સી શું લખ્યું છે? જાવા સી, એટલે હવે લોકો એવું વિચારે જાવા સી એટલે જાવા કમ્પાઇલર. ના, નથી પાડતો. જાવા સી એટલે જાવા કમ્પાઇલર, પણ એ જાવા સી ડોટ exe ફાઇલ તમારા લેપટોપમાં પડી છે? નથી પડી, કેમ કે તમારું લેપટોપ તો એકદમ ન્યૂ છે. સમજ આવે છે? તો પહેલી વસ્તુ, જાવા સી શું છે, જાવા સી ક્યાંથી મળશે આપણને, એ આપણને નોલેજ હોવું જોઈએ. તો એના માટે હું તમને ચાર વસ્તુનો પરફેક્ટલી કન્સેપ્ટ સમજાવું. અહીંયા હું કમેન્ટ લખી દઉં છું અને કમેન્ટથી તમને સમજાવું. જુઓ, સૌથી પહેલી વસ્તુ, અત્યારે કોની જરૂર પડશે આપણે? જાવા સી, રાઈટ? એટલે જાવા સી વસ્તુ ઇન્સ્ટોલ જોઈએ આપણે. શું કહેવા માંગુ છું સમજ આવે છે તમને? તમારું લેપટોપ એકદમ ન્યૂ છે, તમારા લેપટોપમાં જાવા સી પડ્યું હશે? નહીં પડ્યું. ફર્સ્ટ ડોટ જાવા તમે બનાવી, પણ જાવા સી ડોટ exe ફાઇલ નથી, એટલે શું ઇન્સ્ટોલ કરવું પડશે? જાવા સી ઇન્સ્ટોલ કરવું પડશે. ઓકે, તમે ગૂગલ ઉપર સર્ચ કર્યું જાવા સી ઇન્સ્ટોલ,
એવું કઈ કે કઈ એવું સેટઅપ મળે મને, બરાબર? તો એ લોકોએ તમને સીધું છે ને જવાનું સેટઅપ આપ્યું. તો હવે આપણે બી કન્ફ્યુઝ થઈ ગયા કે એ લોકોએ તો મને જવાનું સેટઅપ આપ્યું, મારે જોઈતું હતું તો ખાલી જાવા સી જ. સમજો છો શું કહેવા માંગુ છું? મારે જોઈએ છે ખાલી જાવા સી. પણ બકા એક વસ્તુને વિચારો કે આજ સમજી લો કે જાવા સી તમને એકલું આપે, બરોબર? તો જાવા સી તો શું ખાલી કામ કરશે? કમ્પાઇલ કરવાનું કામ કરશે. હવે વોટ ઇઝ કમ્પાઇલ? અને ફાઇલને ફર્સ્ટ કમ્પાઇલ કેમ કરવી પડે? વોટ ઇઝ કમ્પાઇલ? વોટ ઇઝ કમ્પાઇલ? વોટ ઇઝ કમ્પાઇલ? તો કે કશું જ નહીં. અને કોઈ પણ ફાઇલને સૌથી પહેલા કમ્પાઇલ કેમ કરવી પડે? તો કે એરર છે કે નથી એ ચેક કરવા માટે. કેમ કે એક સિમ્પલ સી વસ્તુ સમજો, હું તમને નોર્મલ વસ્તુ સમજાવું. આ ફાઇલને કમ્પાઇલ નથી કરતા, સમજી લો. આ ફાઇલ સમજી લો કે આપણે ડાયરેક્ટ રન કરીએ છીએ, ઓકે? આઉટપુટ શું આવશે? તો કે વેલકમ એચએનટેકનું, બરોબર? ભૂલથી આવું લખાઈ ગયું આપણાથી, બરોબર? ભૂલથી આપણાથી આવું લખાઈ ગયું. હવે આ ફાઇલને, આ ફાઇલનું આઉટપુટ શું આવશે? એરર આવશે, એરર આવશે. તો આ ફાઇલ આપણે ડાયરેક્ટ રન કરીએ ત્યારે આપણને ખબર પડે છે કે આમાં એરર છે કે નથી, સમજ્યા? તો આપણે જ્યારે રન કરીએ ત્યારે આપણને ના ખબર પડવી જોઈએ કે સિન્ટેક્ટિકલ એરર છે કે નથી, સમજો છો? એટલા માટે પહેલા એ ફાઇલને શું કરી દેવી પડે? ચેક કરી લેવી પડે. આખી ફાઇલને શું કરી દેવી પડે? ચેક કરી લેવી પડે. ચેકમાં થાય શું? માત્ર ને માત્ર સિન્ટેક્સ ચેક થાય. શું ચેક થાય? સિન્ટેક્સ ચેક થાય. કમ્પાઇલ નો મતલબ શું? ચેક એરર. કેવી? સિન્ટેક્ટિકલ. જેના લીધે એ ફાઇલ રન થવા માટે લાયક છે કે નથી એ આપણને ખબર પડી જાય. ઇઝ ઇટ ક્લિયર? ઓકે. એટલે કહેવાનો પર્પઝ શું છે કે કોઈ પણ ફાઇલ રન કરવું એની પહેલા કમ્પાઇલ કરવી જરૂરી છે. અને કમ્પાઇલમાં શું થશે? તો કે સિન્ટેક્ટિકલ એરર છે કે નથી એ ચેક થશે. સિન્ટેક્ટિકલ એરર ચેક થઈ, એરર નહીં હોય તો શું થવું જોઈએ? રન? ના, જાવા એની પરમિશન નથી આપતું. કારણ કે જાવા પ્લેટફોર્મ ઇન્ડિપેન્ડન્ટ લેંગ્વેજ છે. એટલે એ શું કહેવા માંગે છે કે તમે આ ફાઇલને રન ના કરી શકો. એ શું કહેવા માંગે છે કે તમે આ ફાઇલને રન ના કરી શકો. હું સમજાવું છું, ક્લિયર? સો ડોન્ટ વરી, બરોબર? ફર્સ્ટ ડોટ જાવા ફાઇલ, સૌથી પહેલા એને કમ્પાઇલ કરવી પડશે, એ કન્ફર્મ વાત છે. કારણ કે રન કરું ફાઇલ એની પહેલા એ ફાઇલ કમ્પાઇલ થઈ જાય તો સારું, જેથી એરર છે કે નથી એ ચેક થઈ જાય. ફર્સ્ટ સ્ટેપ કમ્પાઇલ. એટલે તમારી સિસ્ટમમાં શું ઇન્સ્ટોલ થયેલું હોવું જોઈએ? કમ્પાઇલર, એ કન્ફર્મ વાત છે. હવે તમને હું સેકન્ડ વસ્તુ પૂછું કે કમ્પાઇલર કમ્પાઇલ કરશે તો એને સિન્ટેક્સ સાચી છે કે ખોટી એવું કોણ કહેશે? સમજો છો શું કહેવા માંગુ છું? આજ સમજી લો
કે આપણી આ ફાઇલ કમ્પાઇલ થશે તો એવું એને કહેવા વાળું કોણ કે આ સિન્ટેક્સ સાચી જ છે? કોણ? લાઇબ્રેરી, જેને જાવાની ભાષામાં શું કહેવાય છે? જાર ફાઇલ્સ. જાર ફાઇલ્સ એટલે શું? કોર જાવાનો પ્રોજેક્ટ. હું પોતે તમને લાઇબ્રેરી બનાવતા શીખવાડીશ. જેમ આપણે અત્યારે કહું ના કહું એવું કન્ફ્યુઝન થાય છે, કેમ કે હજી શું ફર્સ્ટ લેક્ચર છે એટલે શું છે કે થોડુંક આગળ વધી જવું, તમને ક્લિયર ના થાય એવું મને થાય છે, બરોબર. બાકી કહેવાનો પર્પઝ શું છે કે આખી જાર ફાઇલ કેવી રીતે ક્રિએટ થાય, લાઇબ્રેરી કેવી રીતે ક્રિએટ થાય, એક લાઇબ્રેરીને આપણે આખા બીજા પ્રોજેક્ટમાં કેવી રીતે વાપરી શકીએ એ હું તમને શીખવાડીશ. જેમ આપણે જાવાના જેટલા બી ઇનબિલ્ટ ક્લાસ વાપરીશું, લાઈક સ્ટ્રિંગ બફર, સ્ટ્રિંગ સ્કેનર સિસ્ટમ, જેટલા બી ઇનબિલ્ટ ક્લાસ વાપરવાના છીએ એ બધી વસ્તુ કેવી રીતે બનેલી હશે એ હું તમને પ્રેક્ટિકલી સમજાવીશ. અને આપણે જે આ યુઝર ડિફાઇન ક્લાસ બનાવીએ છીએ એનો એક જાર ફાઇલ બનાવીશ, અને એ જાર ફાઇલને હું બીજા પ્રોજેક્ટમાં તમને વાપરીને પણ બતાવીશ. ક્લિયર? એટલે જાર ફાઇલ એટલે લાઇબ્રેરી જેની અંદર બધી વસ્તુ બનેલી હશે અને જેને તમે યુઝ કરો છો. તો યુઝ કરો છો તો સિન્ટેક્સ ને એ બધું ક્યાંથી ચેક થશે? ત્યાંથી ચેક થશે. એટલે સૌથી પહેલા જરૂર પડે છે જાવા કમ્પાઇલરની. જાવા કમ્પાઇલર તમારી ફાઇલને કમ્પાઇલ કરે છે. કમ્પાઇલ કરતી વખતે એ સિન્ટેક્સ સાચી છે કે ખોટી એ ચેક કરે છે. સાચી છે કે ખોટી એ ચેક ક્યાં કરશે? તો કે લાઇબ્રેરીમાં. સમજી લો કે લાઇબ્રેરીમાં ચેક કરીને તમારી ફાઇલ ચેક થઈને કમ્પાઇલ થઈ ગઈ અને સિન્ટેક્સમાં કોઈ ભૂલ નથી. એના પછી શું? તો કે જાવા પ્લેટફોર્મ ઇન્ડિપેન્ડન્ટ લેંગ્વેજ છે. પ્લેટફોર્મ ઇન્ડિપેન્ડન્ટ લેંગ્વેજ હોવાને કારણે એક એવી ફાઇલ બનવી જોઈએ જે બીજી ઓપરેટિંગ સિસ્ટમમાં પણ હું એને રન કરું તો એ રન થઈ જવી જોઈએ, સીધી રન થઈ જવી જોઈએ. એના પછી એને કમ્પાઇલ કરવાની જરૂર ના પડવી જોઈએ. એટલા માટે જાવા શું કરે છે, સેકન્ડ સ્ટેપ. જો આપણે કેટલી વસ્તુ ઇન્સ્ટોલ કરવી પડશે? ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ વસ્તુ કે એક એવી ફાઇલ બનાવીને આપે કે જે પ્લેટફોર્મ ઇન્ડિપેન્ડન્ટ હોય, પહેલી વસ્તુ. બીજું, જાવા સિક્યોર લેંગ્વેજ છે. તો કે કઈ રીતે? તો કે આપણે જે આ સોર્સ કોડ લખીએ છીએ, આપણે જે કોડ લખીએ છીએ, જે હ્યુમન કોડ લખે છે એને સોર્સ કોડ કહેવાય. અને આપણે જે રન કરીશું, જે મશીન, સોરી આપણે રન નથી કરતા, મશીન જે રન કરશે એ ફાઇલ કેવી હશે? મશીન કોડ. એટલે થર્ડ સ્ટેપ શું થશે? સોર્સ કોડ નું સેમા મશીન કોડમાં કન્વર્ટ થશે. તે એના માટે પણ તમારી સિસ્ટમમાં કંઈક ઇન્સ્ટોલ થયેલું હોવું જોઈએ. લેપટોપ નવું છે, સમજ્યા શું કહેવા માંગુ છું? આપણું લેપટોપ એકદમ ન્યૂ છે, નથી આપણામાં જાવા કમ્પાઇલર, નથી આપણામાં લાઇબ્રેરી, નથી આપણામાં સોર્સમાંથી મશીન કોડમાં કન્વર્ટ કરવા વાળું કોઈ એક્ઝિક્યુટર. મશીન કોડમાં કન્વર્ટ થઈ જાય એના પછી એ મશીન કોડને રન કરવા માટે ફરી પાછી એક વસ્તુ જોઈશે કે જે આપણી ફાઇલને રન કરશે. રન ટાઈમ એન્વાયરમેન્ટ જોઈશે, એક એન્વાયરમેન્ટ જોઈશે ને કે જે રન કરશે આપણી ફાઇલને. જાવા સિક્યોર લેંગ્વેજ છે. કેમ? તો આપણે કોઈ ક્લાયન્ટને સોર્સ કોડ આપતા જ નથી. પીએચપીમાં હું કોઈ સોફ્ટવેર બનાવું તો .php ફાઇલ આખે આખો સોર્સ કોડ મારે એને આપી દેવો પડે છે. આ સમજી લો કે મારા સર્વર ઉપર મેં કોડ મૂક્યો,
અહીંયા બેઠ જો, આખે આખો કોડ આપણે મૂકી દીધો છે, સોર્સ નો સોર્સ કોડ સમજો છો શું કહેવા માંગુ છું. હવે આ જ રીતે હું જો જાવામાં કોઈ સોફ્ટવેર બનાવું ને, તો હું જો કોઈ ક્લાયન્ટને કોડ આપીશ તો હું એને સોર્સ કોડ નહીં આપું, શું આપીશ? મશીન કોડ. કેમ કે એને તો રન જ કરવાનો છે ને, એને ક્યાં એડિટ કરવાનો છે કોડ, સમજો છો? એટલા માટે કહેવાય છે જાવા સિક્યોર લેંગ્વેજ છે, પ્લસ પોઈન્ટ પ્યોર ઓબ્જેક્ટ ઓરિયન્ટેડ લેંગ્વેજ છે. એ હમણાં સમજીએ છીએ આપણે પ્રેક્ટિકલી કે કેમ જાવા ઓબ્જેક્ટ ઓરિયન્ટેડ લેંગ્વેજ છે, આપણે હમણાં પ્રેક્ટિકલી જોઈએ છે. એટલે આટલી ચાર વસ્તુ તમારી સિસ્ટમમાં ઇન્સ્ટોલ થયેલી હોવી જોઈએ. તમારે જો આઉટપુટ વેલકમ એચએન ટેકનો જોઈતું હોય તો એના માટે તમારી સિસ્ટમની અંદર ટોટલ ચાર વસ્તુ તમારે ઇન્સ્ટોલ કરેલી હોવી જોઈએ. તો આ ચાર વસ્તુનું કોમ્બિનેશન તમને એક જાવાનું સેટઅપ મળશે. એ જાવાનું સેટઅપ તમે ડાઉનલોડ કરશો, હું તમને પ્રોવાઈડ કરી દઉં છું, લાસ્ટમાં એક લિંક આપી દઉં છું, ઠીક છે? એ જાવાનું સેટઅપ તમે ડાઉનલોડ કરો અને જ્યારે તમે એને ઇન્સ્ટોલ કરશો ત્યારે સી ડ્રાઈવમાં પ્રોગ્રામ ફાઇલ્સમાં, જો આ જાવાનું સેટઅપ ઇન્સ્ટોલ થઈ ગયું, એની અંદર હું તમને ચારે વસ્તુ બતાવું. આ જેડીકે જે ટોટલ આ ત્રણ વસ્તુ પ્રોવાઈડ કરે છે, આ ત્રણે ત્રણ વસ્તુ કોણ પ્રોવાઈડ કરે છે, એનું ફૂલ ફોર્મ શું? જાવા. હવે લોકોને પૂછ્યું હોય કે જે વોટ ઇઝ જેડીકે, એટલે પબ્લિક શું કહેશે? જાવા ડેવલપમેન્ટ કીટ. બેટા વોટ ઇઝ જેડીકે, જાવા ડેવલપમેન્ટ કીટ શું છે? તો કે જાવા ડેવલપમેન્ટ કીટ ઇન જાવામાં તમને ત્રણ વસ્તુ પ્રોવાઈડ કરે છે. એક કીટ છે જે તમને ત્રણ વસ્તુ પ્રોવાઈડ કરે છે જાવાને ડેવલપ કરવા માટેની. એક તમને કમ્પાઇલર પ્રોવાઈડ કરે છે, તે ક્યાં પડ્યું છે? જો જેડીકેની અંદર, બિનની અંદર, આવી ગયું જાવા સી ડોટ exe ફાઇલ. આ જાવા સી ડોટ exe ફાઇલથી તમારી ફાઇલ શું થાય છે? કમ્પાઇલ થાય છે, એરર છે કે નથી ચેક કરે છે. અહીંયા લાઇબ્રેરી પડી હોય છે, જે લાઇબ્રેરી તમને આ બધી જે જાર ફાઇલો પડી છે એ તમને જાવાના પેકેજીસ બધા પ્રોવાઈડ કરે છે કે સાચું છે કે નથી, ખોટું છે એ સિન્ટેક્સ પ્રોવાઈડ કરે છે. અને જાર ફાઇલ મળી ગઈ. એના પછી સોર્સ કોડમાંથી મશીન કોડમાં કન્વર્ટ કરવા માટે તમને જેડીકે જ વર્ચ્યુઅલ મશીન આપે છે, વિઝ્યુઅલ વીએમ. ક્લિયર? એ શું કરે છે? સોર્સ કોડમાંથી બાઇટ કોડમાં તમારી ફાઇલને કન્વર્ટ કરીને આપે છે. અને એ જે બાઇટ કોડ બન્યો એને રન કરવા માટે જેઆરઈ ની જરૂર પડે છે. અને આ જેઆરઈ થ્રુ તમારી ફાઇલ શું થાય છે? રન થાય છે. હવે જો કોઈ ક્લાયન્ટને આપણે સોફ્ટવેર આપીએ, હું જો કોઈ ક્લાયન્ટને સોફ્ટવેર આપું છું તો એ ક્લાયન્ટમાં ખાલી શું ઇન્સ્ટોલ કરેલું હોવું જોઈએ? ખાલી જેઆરઈ. એને જેડીકેની જરૂર જ નથી, એને નથી સોર્સ કોડ કમ્પાઇલ કરવાનો, એને નથી લાઇબ્રેરીની જરૂર, ચેક કરવાની કોઈ જરૂર નથી, એને નથી સોર્સ કોડમાંથી બાઇટ કોડમાં કન્વર્ટ કરવાની જરૂર, કેમ કે ઓલરેડી મેં એને બાઇટ કોડ આપી દીધો છે. એને માત્ર એ બાઇટ કોડને રન કરવાની જરૂર છે. એટલા માટે આપણે જેઆરઈની ખાલી જરૂર છે. મારામાં ઇન્સ્ટોલ છે. આટલું ઇન્સ્ટોલ કર્યા પછી પણ જ્યારે તમે જાવા સી ફર્સ્ટ ડોટ જાવા લખીને એન્ટર કરશો, વન્સ અગેન એરર આવશે, ઇન્ટરનલ ઓર એક્સટર્નલ જાવા સી નોટ ફાઉન્ડ. કારણ કે એક વસ્તુને સમજો, ફર્સ્ટ ડોટ જાવા ફાઇલ ક્યાં પડી છે? ઇ ડ્રાઈવ જાવા બેચ ફોલ્ડરમાં. તમે અત્યારે હાલ તમારું જે પોઇન્ટર છે એ ક્યાં છે? ઇ ડ્રાઈવમાં, જાવા બેચ ફોલ્ડરમાં. તમારી જાવા સી ડોટ exe ફાઇલ ક્યાં પડી છે? જાવાની અંદર, જેડીકેની અંદર, બિનની અંદર, અહીંયા પડી છે. એટલે તમારે શું કરવું પડે? અહીંયાથી પાથ સેટ કરવો પડે. સેટ પાથ ઇક્વલ ટુ
હવે આ ટેમ્પરરી પાથ સેટ થયો કઈ ડ્રાઈવ માટે? એ ડ્રાઈવમાં જાવા બેઝ ફોલ્ડર માટે. હવે તમે જાવા સી ફર્સ્ટ ડોટ જાવા કરીને એન્ટર કરશો તો એ ફાઇલ કમ્પાઇલ થશે, રાઈટ? પરંતુ જેવું આ સીએમડી હું ક્લોઝ કરીને પાછું ઓન કરીશ, એટલે વન્સ અગેન જ્યારે જાવા સી એબીસી ડોટ જાવા ને હું કમ્પાઇલ કરીશ, કોઈક નવી ફાઇલ બનાવું છું, તો વન્સ અગેન એની એજ એરર આવશે. તો આનું સોલ્યુશન શું? આનું એક અને માત્ર એક જ સોલ્યુશન કે આ જે પાથ છે એને હું પરમાનન્ટ સેટ કરું કે જે આખા સોફ્ટવેરના જેટલા બી સોફ્ટવેર તમારા સિસ્ટમમાં ઇન્સ્ટોલ થાય છે એ બધાના બાય ડિફોલ્ટ પાથ જ્યાં સેટ થતા હોય તો ક્યાં થાય છે? તો આપણે આ કોપી કર્યો પાથ, આપણે જોઈશું પરમાનન્ટ ક્યાં પાથ સેટ થાય છે. તો મેં ગૂગલ ઉપર સર્ચ કર્યું એટલે મને કંઈક આવું મળ્યું, માય કોમ્પ્યુટરમાં આવીને તમે રાઈટ ક્લિક કરો, પ્રોપર્ટીઝ ખોલો, પ્રોપર્ટીઝમાં ઓપન કરીને તમે એડવાન્સ સિસ્ટમ સેટિંગ્સમાં જાઓ, એડવાન્સ સિસ્ટમ સેટિંગ્સમાં એન્વાયરમેન્ટ વેરિયેબલ્સમાં જાઓશો તો તમને અહીંયા જે પાથ સેટ થશે, હવે અહીંયા પાથમાં બે ટાઈપના પાથ વેરિયેબલ જો, અહીંયા તમે સિસ્ટમ વેરિયેબલ છે અને ઉપર યુઝર્સ વેરિયેબલ છે. યુઝર વેરિયેબલ્સ મતલબ કે તમે જે સિસ્ટમમાં જે યુઝરથી લોગિન થયા છો એ યુઝર. આજ ઘણી સિસ્ટમ મધર ફાધર સન ત્રણેય વાપરતા હોય તો ત્રણ યુઝર રાખતા હોય છે. તો ત્રણમાંથી સપોઝ કે સન લોગિન થશે તો અહીંયા સનનું નામ આવશે, મધર લોગિન થશે તો મધરનું નામ આવશે, ફાધર લોગિન થશે તો ફાધરનું નામ આવશે. તો જો અહીંયા હું પાથ સેટ કરીશ તો ફાધર લોગિન ફાધરની અંદર મેં સેટ કર્યો હશે તો જો ફાધર લોગિન થશે તો જ એ વસ્તુને એક્સેસ કરી શકશે એ પાથને. અને જો હું સિસ્ટમ વેરિયેબલ્સમાં પાથ સેટ કરું છું તો એ ત્રણેય યુઝર એક્સેસ કરી શકશે કેમ કે મેં સિસ્ટમમાં પાથ સેટ કર્યો છે, નહીં કે પર્ટિક્યુલર યુઝરમાં. ઇઝ ઇટ ક્લિયર? આપણે અહીંયા પાથમાં જો અહીંયા મેં પાથ સેટ કરેલો જ છે એટલા માટે હું જ્યારે અહીંયા કેવી રીતે પાથ સેટ થાય તો ન્યૂ પેસ્ટ કરી દો, એન્ટર, પણ ઓલરેડી મારામાં છે જ એટલે હું રિમૂવ કરી નાખું છું. હવે તમે સીએમડીને રિફ્રેશ કરશો ક્લોઝ કરીને, પાથ સેટ થઈ ગયા પછી ફરીથી સીએમડી ઓપન કરશો, એ ડ્રાઈવમાં સીડી જાવા બેચ અને હવે તમે લખશો જાવા સી ફર્સ્ટ ડોટ જાવા અને જેવું એન્ટર કરશો એટલે જાવા કમ્પાઇલર કમ્પાઇલ કરશે સોર્સ કોડમાંથી બાઇટ કોડમાં, જાવા વર્ચ્યુઅલ મશીન કરશે. એટલે જો એ ડ્રાઈવમાં જાવા બેચ નામના ફોલ્ડરમાં 19 તારીખ 10મો મહિનો 2020 2:49 મિનિટે ક્લાસ ફાઇલ બની ગઈ. આપણી ફાઇલ હતી ફર્સ્ટ ડોટ જાવા. આ બધી ફાઇલને હું રિમૂવ કરી નાખું. ચલો ફરીથી રિમૂવ કરી નાખું છું, ફરીથી હું તમને બતાવી દઉં છું. ફરીથી એન્ટર, ક્લાસ ફાઇલ બની ગઈ. આ જે ક્લાસ ફાઇલ તમને બનાવીને આપી એ કોણે આપી? જાવા વર્ચ્યુઅલ મશીને. કમ્પાઇલ કરણે કરી? જાવા કમ્પાઇલરે. જાવા કમ્પાઇલર કમ્પાઇલ કરે છે સોર્સ કોડમાંથી બાઇટ કોડમાં કન્વર્ટ, જાવા વર્ચ્યુઅલ મશીન કરે છે. આ ફાઇલને હવે રન કરવાનું કામ કોણ કરશે? જેઆરએ, Java Runtime Environment. JDK 3 વસ્તુ પ્રોવાઈડ કરે, લાઇબ્રેરી, જાવા કમ્પાઇલર, જાવા વર્ચ્યુઅલ મશીન. જીઆરઈ Java Runtime Environment પ્રોવાઈડ કરે છે, રનટાઈમ એન્વાયરમેન્ટ પ્રોવાઈડ કરે છે. એ રનટાઈમ એન્વાયરમેન્ટનો યુઝ કરીને આપણે એ ફાઇલને રન કરીએ છીએ. Java C ની જગ્યાએ કોઈ ભૂલથી
એપલ કરી દે છે અને હવે આપણે જાવા સી કરીશું એટલે એરર આવશે કેમ કે હવે એને આપણે જાવા કમ્પાઈલર જે છે એનું નામ શું કરી દીધું એપલ તો હવે આપણી ફાઇલ સેનાથી કમ્પાઈલ થશે ક્લિયર પાછું જાવાસી કરી દો સમજ આવ્યું હશે કેવી રીતે કમ્પાઈલ થાય છે કેવી રીતે રન થાય છે હવે આપણે વાત આવીએ અહીંયા જાવા ઓબ્જેક્ટ ઓરિયન્ટેડ લેંગ્વેજ છે જાવામાં સ્ટાર્ટિંગ ક્લાસથી થાય છે એટલા માટે તો જાવા ઓબ્જેક્ટ ઓરિયન્ટેડ લેંગ્વેજ છે સમજો કે આ ક્લાસ ના બનાવું હું સમજો કે હું આ ક્લાસ નથી બનાવતો સમજી લો કે આ કોડ સાચો છે જાવા કમ્પાઈલરે આ કોડને કમ્પાઈલ કરી નાખ્યો સમજી લો કે સોર્સ કોડમાંથી બાઇટ કોડમાં કન્વર્ટ થવાનું ચાલુ થયું હવે બાઇટ કોડ બનશે તો ક્લાસ ફાઇલ કયા નામની બનશે તમે અહીંયા જોયું હમણાં આને મેં રિમૂવ કરી નાખ્યું સમજી લો કે આ કોડ સાચો છે એટલે જાવા કમ્પાઈલર નું કામ શું કમ્પાઈલ કરવાનું કમ્પાઈલ કરી કમ્પાઈલ થઈ ગઈ કમ્પાઈલ થઈ ગયા પછી જાવા વર્ચ્યુઅલ મશીન શું કરે છે આને સોર્સ કોડમાંથી બાઇટ કોડમાં કન્વર્ટ કરે છે જ્યારે આ ફાઇલને સોર્સ કોડમાંથી બાઇટ કોડમાં કન્વર્ટ કરશે તો ક્લાસ જ નહીં લખ્યો હોય તો ક્લાસ ફાઇલ કયા નામની બનાવશે જો ક્લાસ ફાઇલ જ નહીં બને તો એનો ઇન્સ્ટન્સ કેવી રીતે ક્રિએટ થશે ઇન્સ્ટન્સ જ નહીં ક્રિએટ થાય તો સિસ્ટમમાં એ ફાઇલની મેમરી કેવી રીતે રોકાશે સિસ્ટમમાં મેમરી જ નહીં રોકાય તો સિસ્ટમને ખબર કેવી રીતે પડશે કે આ નામની કોઈ ક્લાસ છે આ નામનું કોઈ અંદર મેઇન મેથડ લખેલી છે એટલા માટે સ્ટાર્ટિંગ સેન્થી કરવું પડે છે ક્લાસથી ક્લાસ લખું છું એટલા માટે જ બાઇટ કોડ ફાઇલ બને છે કયા નામની જે નામનો ક્લાસ છે એ નામની ક્લાસ ફાઇલ બની ક્લાસ ફાઇલ બને છે ત્યારે જ એનો ઓબ્જેક્ટ ક્રિએટ થાય છે ઓબ્જેક્ટ સિસ્ટમમાં સ્ટોર થાય છે ત્યારે એની મેમરી અલોકેટ થાય છે ત્યારે જ ખબર પડે છે કે આ નામનો કોઈ ક્લાસ છે અને પછી તમે ફાઇલને શું કરી શકો છો રન અને આઉટપુટ આપે છે કેમ કે રન એક્ચ્યુઅલી ડોટ જાવા ફાઇલ થતી જ નથી રન એક્ચ્યુઅલ ડોટ ક્લાસ ફાઇલ થાય છે આ સોર્સ કોડને તો હું ટોટલી રિમૂવ પણ કરી નાખું તો પણ કોઈ મતલબ નથી ભલે ટોટલ આખું લેપટોપ બંધ કરી નાખું લેપટોપ બંધ કરીને પાછું ચાલુ કરીને સીએમડી ઓપન કરું એ ડ્રાઈવમાં જાઉં જાવા બેચ ફોલ્ડરમાં જાઉં અને ખાલી રન કરું ફાઇલને તો પણ રન થઈ જશે કેમ કે રન કરવા માટે માત્ર મારે જીઆરઈની જરૂર છે હવે સમજી લો કે આ એ ડોટ ક્લાસ ફાઇલ કમ્પાઈલ શેમાં થઈ વિન્ડોઝ ઓએસમાં મારા લેપટોપમાં શું છે વિન્ડોઝ છે વિન્ડોઝ ઓએસમાં મેં આ કમ્પાઈલ કરી ફાઇલ સામેવાળા વ્યક્તિમાં લિનક્સ ઓએસ છે એનામાં જેડીકે ઇન્સ્ટોલ કરવાની જરૂર ખરી ના રન કરવા માટે જેડીકે ઇન્સ્ટોલ કરવાની જરૂર કરી ના કેમ કે મારે નથી ફાઇલ કમ્પાઈલ કરવાની સોર્સમાંથી બાઇટ કોડમાં કન્વર્ટ બી નથી કરવાની કે નથી લાઇબ્રેરીમાં એની સિન્ટેક્સ કશું ચેક કરવા જવાની જરૂર માત્ર ને માત્ર મારે તો રન ટાઈમ એન્વાયરમેન્ટની જરૂર છે લિનક્સની અંદર જો જીઆરઈ ઇન્સ્ટોલ હશે એટલે આ ફાઇલ હું જે પેલામને આપીશ એટલે એ વ્યક્તિ શું કરશે સીધું જ્યાં પડી હશે ત્યાં જશે જાવા એ લખશે વટ એન્ટર કરશે આઉટપુટ આવી જશે જાવા પ્લેટફોર્મ ઇન્ડિપેન્ડન્ટ લેંગ્વેજ છે જાવા સિક્યોર લેંગ્વેજ છે જાવા ઓબ્જેક્ટ ઓરિયન્ટેડ લેંગ્વેજ છે કેમ કે સ્ટાર્ટિંગ ક્લાસથી જ થાય છે જાવામાં કંઈ પણ લખવું હોય બધું જ શેમાં લખાશે ક્લાસમાં કેમ કે ક્લાસ છે તો એનો ઇન્સ્ટન્સ ક્રિએટ થશે ઇન્સ્ટન્સ ક્રિએટ થશે તો જ સિસ્ટમને ખબર પડશે કે આ નામનો કોઈ ક્લાસ છે આ નામની કોઈ ફાઇલ છે
આપણે જો યુઝર ડિફાઈન્ડ ક્લાસ બનાવીને એ ક્લાસને બીજા ક્લાસમાં પણ એક્સેસ કરવો હશે તો આપણે એને ઓબ્જેક્ટ બનાવીશું. એ આપણે હજી તો ઘણી બધી વાર છે, ઘણા નેક્સ્ટ લેક્ચર થશે એના પછી આપણે ક્લાસ ઓબ્જેક્ટ શું છે એ ક્લિયર કરીશું. અત્યારે આપણે સિમ્પલ ને સોબર હલ્લો પ્રોગ્રામ ક્રિએટ કર્યો. નેક્સ્ટ લેક્ચરમાં આપણે મેઇન મેથડ શું છે, સાદું ફંક્શન શું છે, સાદા ફંક્શન અને મેઇન મેથડ વચ્ચે શું ડિફરન્સ છે એના વિશે આપણે લેક્ચર લઈશું. ત્યાં સુધી તમે સિમ્પલ જાવાનું ઇન્સ્ટોલેશન કરી દો, હલ્લો પ્રોગ્રામ લખી દો અને એને કમ્પાઇલ અને રન કરતા શીખી દો. ઠીક છે, થેન્ક યુ, જય શ્રી કૃષ્ણ.